આજે આપણે ભારતીય સિનેમાના મનમાં ચાલી રહેલા વિવાદ વિશે ગહન ચર્ચામાં ઉતરીશું. વિષય છે બોલિવૂડનો કથિત હિન્દુ ફોબિયા. શું આ માત્ર એક સંયોગ છે, સર્જનાત્મક સ્વતંત્રતા છે, કે આ ઇરાદાપૂર્વક કરવામાં આવેલું ષડયંત્ર છે? વિશ્વની સૌથી મોટી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બોલિવૂડની ગણના થાય છે, જે પોતાના વિવાદો માટે પણ જાણીતી છે. દાયકાઓથી બોલિવૂડે દેશની ઘણી સ્ટોરી કહી છે, જે તેની વિવિધ સંસ્કૃતિઓ, પરંપરાઓ, તો ક્યારેક તેના તણાવને પ્રતિબિંબિત કરે છે. પરંતુ તાજેતરના વર્ષોમાં એક અવ્યવસ્થિત વલણ ઉભરી આવ્યું છે, જેને કેટલાક મેઇન સ્ટ્રીમ સિનેમામાં હિન્દુ ફોબિયા કહે છે. પીકે અને ઓ માય ગોડ જેવી ફિલ્મોએ હિન્દુ ધાર્મિક પ્રથાઓ પર સવાલ ઉઠાવ્યા હતા, જેને ઘણા લોકોએ સિલેક્ટિવ ક્રિટિક્સ તરીકે જોયું. આ ફિલ્મો ધર્મો સાથે સમાન વ્યવહાર કરવાથી બચી હતી અને હવે IC 814 સાથે નવા વિવાદનો વંટોળ ઊભો થઈ રહ્યો છે. IC 814 એ 1999માં ઇસ્લામિક આતંકીઓ દ્વારા ભારતીય વિમાનના અપહરણને નાટકીય રીતે રજૂ કરે છે. જોકે આ આતંકવાદીઓને અલગ અલગ હિન્દુ નામો આપવામાં આવતા ફિલ્મ નિર્માતાઓના ઇરાદાઓ પર સવાલ ઉઠ્યા છે. ઘણા લોકો પૂછે છે કે વાસ્તવિક જીવનના ઇસ્લામિક આતંકવાદીઓ પર આધારિત પાત્રો માટે હિન્દુ નામો પસંદ કેમ કરવામાં આવ્યા છે. ક્રિટિક્સ દલીલ કરે છે કે આ નિર્ણય ઇતિહાસને વિકૃત રીતે રજૂ કરે છે અને અન્યાયી રીતે હિન્દુ સમાજને બદનામ કરે છે, વ્યાપક રીતે હિન્દુ સંસ્કૃતિ અને ધર્મને અન્યાયી રીતે લક્ષ્ય બનાવે છે. આ કોઈ અલગ ઘટના નથી. હિન્દુ પાત્રો અને પ્રતીકોનું નકારાત્મક ચિત્રણ બોલિવૂડમાં વારંવાર થતી થીમ બની ગયું છે. પદ્માવત અને વેબ સિરીઝ સેક્રેટ ગેમ્સને આવી જ ટીકાનો સામનો કરવો પડ્યો હતો. આમાં હિન્દુ યોદ્ધાઓનું ચિત્રણ હોય કે ત્રિશુલ અને ભગવદ્ ગીતા જેવા પવિત્ર પ્રતીકોનો દુરુપયોગ હોય. ક્રિટિક્સ કહે છે કે આ હિન્દુ સમુદાયમાં અલગતાની ભાવનાને ઉત્તેજન આપે છે અને દેશમાં સામાજિક વિભાજનને પ્રેરે છે, જે તેના બિનસાંપ્રદાયિક અને સર્વસમાવેશક મૂલ્યો પર ગર્વ કરે છે. હવે આમાંની ઘણી વિવાદાસ્પદ ફિલ્મોને હોસ્ટ કરતી સ્ટ્રીમિંગ જાયન્ટ નેટફ્લિક્સે ભારત સરકારને ખાતરી આપી છે કે તે આગળ રાષ્ટ્રીય લાગણીઓ પ્રત્યે વધુ સંવેદનશીલ રહે છે. પરંતુ શું આ પૂરતું છે? હિન્દુઓને બદનામ કરવાના આરોપમાં બોલિવૂડની અસંખ્ય ફિલ્મોની યાદી ધરાવતી ટ્વીટ્સ વાયરલ થઈ છે, જે એક જટિલ પ્રશ્ન ઊભો કરે છે. શું બોલિવૂડમાં આ પેટર્ન એક સહયોગ છે કે કોઈ ચોક્કસ સમુદાયને બદનામ કરવાના ઇરાદાપૂર્વકનો પ્રયાસ? હવે નક્કી તમારે કરવાનું છે. એક વાત તો સ્પષ્ટ છે કે હિન્દુ પાત્ર અને સંસ્કૃતિઓના ચિત્રણમાં બોલિવૂડે વધુ સંતુલિત અભિગમની જરૂર છે. સર્જનાત્મક સ્વતંત્રતા મહત્વપૂર્ણ છે, પરંતુ તમામ સમુદાયોની સંવેદનશીલતાને માન આપીને તેનો જવાબદારીપૂર્વક ઉપયોગ કરવો પણ જરૂરી છે.